મિત્રો 7 તારીખ છે અને ચોથો મહિનો 2026 જો મિત્રો આપણો આવો નાસ્તો છે, રોટલા શાક છે, દૂધ છે ને આવું છે બધું. જો આમાં છે તો ચા બનાવે છે અત્યારે ચા પીવાથી લઈ લો. ચાલો આવી જાઓ નાસ્તો કરો તમારે, હું નાસ્તો કરો બેસી જાઓ. ચાલો આવી જાઓ, બાય બાય, ટાટા આવી જાઓ. ચાલો મિત્રો આપણે નાસ્તો ચાલુ કરી દે ખાવાનો. હવે અત્યારમાં સવારમાં રોટલા શાક છે, બજારનું રોટલાનું શાક ને બજારનો બે છે, દૂધ પણ છે. ચાલો મિત્રો બાય બાય, ટાટા આવી જાઓ. સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, શેર કરો, જીમ